હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 12, આપણો પ્રિય વિષય ઇંગ્લિશ, અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આપણે આજે યુનિટ નંબર 6 ભણવાના છીએ. જેમાં એકમાત્ર રીડ નામ છે સ્ટ્રાઇક અગેન્સ્ટ ધ વોર. શું નામ છે? સ્ટ્રાઇક અગેન્સ્ટ ધ વોર, એટલે કે યુદ્ધ સામે હડતાલ. તે પાઠ જે છે આપણે આજે ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આપણી ટેક્સ્ટબુકમાં 5 પાઠ પૂર્ણ કરી નાખ્યા છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ. યુનિટ નંબર 6, રીડ નંબર 1, સ્ટ્રાઇક અગેન્સ્ટ ધ વોર. હવે પાઠને આગળ વધારીએ, રીડને આગળ ભણીએ એની પહેલા જરાક એના જે ઓથર છે હેલન કેલર, એના વિશે થોડી ઘણી માહિતી મેળવી લઈએ. પહેલા તો હેલન કેલરના નામ જે છે તમને સાંભળેલું લાગવું જોઈએ. શી ઇઝ હેલન કેલર. હેલન કેલરનો પાઠ ધોરણ 10 માં આવતો, યાદ હોય તો તમને. ધોરણ 10 યુનિટ નંબર 6, આઈ લવ યુ ટીચર નામનો પાઠ હતો, જેની અંદર હેલન કેલરને જેના ટીચર હતા એનએસ સુલેવાન, એમને જે ભણાવ્યું હતું એના વિશે માહિતી આપી હતી. બરોબર છે? તો આ જે હેલન કેલર છે એમણે જે છે આ પાઠ લખ્યો છે, એમના દ્વારા એમને એક સ્પીચ આપેલી છે, જેના આધારે જે છે આ પાઠની રચના થઈ છે. વિદ્યાર્થી મિત્રો, સ્પીચ શેના આધારે છે? તો સ્પીચ નો આધાર છે મુખ્ય યુદ્ધનો વિરોધ. જી હા, યુદ્ધનો વિરોધ. સ્ટ્રાઇક અગેન્સ્ટ ધ વોર, પાઠનું નામ સમજો. પાઠનું નામ શું છે? સ્ટ્રાઇક અગેન્સ્ટ ધ વોર, એટલે કે યુદ્ધનો વિરોધ કરવો, યુદ્ધ સામે હડતાલ કરવી, યુદ્ધ સામે આંદોલન કરવું. યુદ્ધ માટે નહીં, કોઈ દેશનો વિરોધ, કોઈ સંસ્થાનો વિરોધ નથી કરવાનો, પણ જે લોકો યુદ્ધ કરે છે ને એનો વિરોધ કરવાનો છે. એક વસ્તુ બાળકો, હવે તમે 12મા ધોરણમાં છો એટલે તમે સમજતા હશો કે યુદ્ધ જે છે ને કોઈ સમસ્યાનું સમાધાન નથી. એ ખરેખર બહુ મોટી સમસ્યા જ છે. બરોબર. યુદ્ધ જે છે એ કોઈ સમસ્યાનું સમાધાન નથી. અમુકની લાંબી વધતી જતી સમસ્યા છે. યુદ્ધ થાય એટલે એકબીજા દેશ પ્રત્યે જે છે રોષની લાગણી જન્મે. બરોબર. મારવા જે છે, કાટવાના જે છે વાતું થાય. 5 વર્ષ પછી પાછું ફરીવાર યુદ્ધ થાય, એકબીજા પ્રત્યે દુશ્મનાવટ જાગે, અને ફાયદો તો કોઈ નથી થતો. હારે એનો તો નહીં, જીતે એનોય નહીં. કેમ? જે જીતવા વાળા લોકો હશે એના સૈનિકો નહીં મેર્યા હોય. બરોબર. એટલે વિચાર કરો, યુદ્ધ જે છે ને, હંમેશા યાદ રાખજો, યુદ્ધ જે છે કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી. અને અહીંયા હેલન કેલર એની સ્પીચમાં જે છે ને આ જ વસ્તુ સમજાવે છે કે યુદ્ધ નથી કરવાનું, કોઈ પ્રકારનું આંદોલન નથી કરવાનું. ઈ યુદ્ધ, ઈ આંદોલન, ઈ હડતાલ સામે જે છે આપણે હડતાલ કરવાની છે, યુદ્ધને બંધ કરવાનું છે. શું કહે છે જોવો તો, સ્પીચ બાય હેલન કેલર એટ કેનેડી હોલ, ન્યુયોર્ક સિટી, જાન્યુઆરી 5, 1916. બરોબર. આ તારીખે જે છે ન્યુયોર્ક શહેરમાં હેલન કેલરે જે છે કાર્નેગી હોલમાં આ સ્પીચ આપેલી છે, જે સ્પીચ આપણે ભણવાની છે. તો ચાલો ભણીએ. ટુ બિગિન વિથ, આઈ હેવ અ વર્ડ ટુ સે ટુ માય ગુડ ફ્રેન્ડ્સ. કે શરૂઆત કરતા મારે મારા મિત્રોને કંઈક કહેવું છે. કયા મિત્રોને? ધ એડિટર્સ એન્ડ ધ અધર્સ હુ આર મૂવ્ડ ટુ પીટી મી. એવા સંપાદક મિત્રો કે જે મારા પર દયા ખાવા લાગ્યા છે. કારણ કે આપણને ખબર છે, જો હેલન કેલર વિશે છે ને થોડી ઘણી માહિતી પણ હોવી જોઈએ તમારી પાસે, કે હેલન કેલર જે છે જન્મજાત અંધ, બહેરા ને મૂંગા છે. એમ તો જન્મજાત ન કહી શકાય. જ્યારે જન્મ પછી 19 મહિના સુધીમાં એને એક બીમારી હતી. એ બીમારીના કારણે જે છે એની જોવાની ક્ષમતા જે છે ગુમાવી બેઠા હતા, અને સાંભળવાની ક્ષમતા ગુમાવી બેઠા હતા. હવે જોવાનું સાંભળવાનું નહોતું, બરોબર, એના કારણે બોલતા પણ નહોતું આવડતું એ સમયે. પછી એમને જે છે બોલતા આવડી ગયું, બરોબર, એના ટીચરે એને જે છે બોલતા શીખવાડ્યું. પણ હજી હાલના તકમાં પણ જે છે એને જોવાની અને જે છે સાંભળવાની ક્ષમતા નથી. અને એ હાલતમાં જે છે એ ત્યારે સ્પીચ આપી રહ્યા છે. એટલે હું કહે છે કે ભાઈ, શરૂઆત કરતા મારે મારા જે સન્માનિત મિત્રો છે, મારા સંપાદક મિત્રો છે, અને બીજા અન્ય લોકો જે મારા પર દયા ખાય છે, મારે એને આ વાત જણાવી છે, મારે એને થોડુંક કહેવું છે. શું કહેવું છે? Some people are grieved because they imagine I am the hands of unprincipled person who persuaded me to adopt unpopular causes and make me the mouthpiece of their propaganda. કે એવું માને છે, અમુક લોકો એવું માને છે કે હું એવા સિદ્ધાંતવિહીન, શું કહે છે, અનપ્રિન્સિપલ્ડ, એટલે કે એવા સિદ્ધાંતવિહીન લોકોના હાથમાં છું કે જે persuade me to adopt unpopular causes, કે જે મને બિન પ્રચલિત કારણો સ્વીકારવા કહે છે, and make me the mouthpiece of their propaganda, અને પોતાના પ્રચારની પ્રવક્તા જે છે બનાવવા માટે મને સમજાવી રહ્યા છે. આગળ કહે છે, now let it be
understood once and for all that I do not want their pity. અને આજે અને હંમેશા માટે હું એક વાત એમને કહેવા માંગુ છું કે મારે એમની દયાની કોઈ જરૂર નથી. એટલે કે અહીંયા જે હેલન કેલર જે સ્પીચ આપે છે એ જે કહી રહી છે બરોબર, એ કોઈના દબાવમાં કે કોઈના કહેવા માટે, કોઈ પાર્ટી માટે, એના માટે નથી કહી રહી. એ ખાલી પોતાના વિચારો રજૂ કરી રહી છે બરોબર. એને કોઈની દયાની જરૂર નથી. હું કહે છે આઈ વુડ નોટ ચેન્જ પીસ પ્લેસીસ વિથ વન ઓફ ધેમ. હું એમનું કોઈનું સ્થાન લેવા નથી માંગતી. આઈ વોન્ટ વોટ આઈ એમ ટોકિંગ અબાઉટ. હું જે કહું છું બસ મારે એ જ જોઈએ છે. હું જાણું છું હું જે શું કહું છું. માય સોર્સિસ ઓફ ઇન્ફોર્મેશન આર એઝ ગુડ એન્ડ રિલાયબલ એઝ એનીબડી એલ્સીસ. સોર્સિસ ઓફ ઇન્ફોર્મેશન એટલે થાય છે માહિતીના સ્ત્રોત બરોબર. મને જે માહિતી પહોંચાડવામાં આવે છે, મારી સુધી જે માહિતી પહોંચે છે એ એટલા જ વિશ્વાસપાત્ર છે જેટલા કોઈ બીજા કોઈના હોઈ શકે. I have papers and magazines from England, France, Germany and Austria that I can read myself. મારા ઘરે જે છે પેપર આવે છે, મેગઝીન્સ આવે છે. ક્યાંથી? ઇંગ્લેન્ડથી, ફ્રાન્સથી, જર્મનીથી, ઓસ્ટ્રિયાથી, જે હું મારી રીતે જાતે વાંચી શકું છું બરોબર. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે હેલન કેલર એવું કહેવા માંગે છે કે હું કોઈના હાથની કઠપુતલી નથી, કોઈ કે અને હું કરું એવી માણસ નથી. એ જાતે નિર્ણય લે છે પોતાના. અને અત્યારે જે સ્પીચ આપી રહી છે એ પણ કોઈના દબાવના કારણે અથવા કોઈને સારું લગાડવા માટે અથવા કોઈ માની લો કે કોઈ કોમ્યુનિસ્ટ પાર્ટી હોય, કોઈ જે છે પોલિટિશિયન પાર્ટી હોય, એના માટે સ્પીચ નથી આપી રહ્યા. એ ખાલી પોતાના જે છે લોકો માટે, પોતાને જે વાત રજૂ કરવી છે એના માટે જે છે એ ત્યારે સ્પીચ આપી રહ્યા છે. અહીંયા એવું કહેવા માંગે છે એ કોઈના હાથની કઠપુતલી બનવા માટે તૈયાર નથી. આગળ કહે છે નોટ ઓલ ધ એડિટર્સ આઈ હેવ મેટ કેન ડુ ધેટ. હું જેટલા એડિટર્સને મળી છું, જેટલા સંપાદકોને મળ્યું છું, બધા આ કરી શકતા નથી. કેમ? કારણ કે જોઈએ હું કીધું હમણાં કે ઇંગ્લેન્ડથી, જર્મનીથી, ફ્રાન્સથી અને ઓસ્ટ્રિયાથી બધી જગ્યાએથી પેપર્સ આવે છે, ન્યૂઝપેપર્સ આવે છે. તો બધી અલગ અલગ ભાષામાં આવતા હોય ને, અને એ બધા જે છે કોણ? તો કે હેલન કેલર જાતે વાંચી શકે છે. પણ આ જે એડિટર્સ જે છે એ બધા એવું ન કરી શકે. એ લોકોને ટ્રાન્સલેશનની જરૂર પડે. Quite a number of them have to take their French and German second hand. શું કહે છે કે આમાંથી ઘણા બધા એવા હશે કે જે ફ્રેન્ચ અને જર્મન અખબારો મેળવે છે. નો, આઈ વિલ નોટ ડિપ્રેસ ધ એડિટર્સ. કે ના, હું એ તંત્રીઓનું, એ સંપાદકોનું અવમૂલ્ય નથી કરતી. ટૂંકમાં એને હું નીચું બતાવવા નથી માંગતી. They are an overworked, misunderstood class. તેઓ ખાલી એક એના હદની વધારે પડતું, એના તેવડની વધારે કરતા કામ, એને ગજા ઉપરનું કામ કરતા લોકો છે બરોબર. અને એક ગેરસમજ પામેલો વર્ગ છે. મારે એનું કોઈ નિંદા કરવાનો જે છે કોઈ ઉદ્દેશ્ય નથી. આગળ કહે છે લેટ ધેમ રિમેમ્બર. ચાલો તેમને એક વસ્તુ યાદ અપાવું, એક યાદ રાખવા જો કે ધો ધેટ ઇફ આઈ કેન નોટ સી ધ ફાયર એટ ધ એન્ડ ઓફ ધ સિગરેટ્સ. કે ભલે હું એના સિગરેટના અંતમાં જે છે ફાયર લગાડેલી હોય, જે સિગરેટ પીવા માટે આગળ જે ઓલી આગ લગાડેલી હોય, ભલે હું આગ નથી જોઈ શકતી. નીધર ધે થ્રેડ અ નીડલ ઇન ધ ડાર્ક. તે લોકો પણ અંધારામાં સોયમાં દોરો પોરવી શકતા નથી. હું કહે છે કે ભલે હું તમારી સિગરેટની જે છે આગ નથી જોઈ શકતી, પણ તમે પણ અંધારામાં સોયમાં દોરો પોરવી શકતા નથી. ટૂંકમાં કહેવા એમ માંગે છે કે હેલન એવું કહે છે કે ભાઈ અંધ જેટલી હું છું ને એટલા તમે છો બરોબર. જેટલું અંધારું મને નડે છે ને એટલું અંધારું તમને પણ નડે છે બરોબર. ઓલ આઈ આસ્ક. હું ખાલી એટલું જ પૂછવા માંગુ છું કે જેન્ટલમેન, ઇઝ ધ ફેર ફિલ્ડ એન્ડ નો ફેવર. કે નિષ્પક્ષ અને તરફેણ વગરના ક્ષેત્રની અપેક્ષા ન કરી શકાય. I have entered the fight against the preponderance and against the economic system under which we live. આપણે જે સુસજ્જતા અને જે અર્થવ્યવસ્થા નીચે આપણે રહી રહ્યા છીએ, જીવન જીવી રહ્યા છીએ, મારો પડકાર એની સામે છે. મેં એની વિરુદ્ધ લડત ચાલુ કરી છે. It is to be a fight to finish. એ અંત સુધી લડી લેવા માંગુ છું હું. એ ફાઇટ પૂર્ણ કરવા માંગુ છું. એન્ડ આઈ આસ્ક નો ક્વાર્ટર. અને એમાં મારે કોઈ પ્રકારની બાંધછોડ નહીં चाहिए. All the machinery of the system has been set in motion. બધા જ પ્રકારની વ્યવસ્થા તંત્ર કાર્યરત થઈ ચૂકી છે બરોબર. મારે એમાં કોઈ પ્રકારની બાંધછોડ નથી જોતી. હું અત્યારની હાલની જે અર્થવ્યવસ્થા છે કે જેમાં આખું યુએસએ, આખું અમેરિકા જે જીવી રહ્યું છે, હું એની સામે લડવા માંગુ છું. હું એનો વિરોધ કરવા માંગુ છું. મારે બીજા કોઈ સાથે કઈ લેવા દેવા નથી. અને હું એ લડતમાં કોઈ પ્રકારની બાંધછોડ પણ કરવા માંગતી નથી એવું કહે છે. આગળ કહે છે above the complaints and din of the protest from workers is heard of voices of authority.
હું કહે છે કર્મચારીઓના વિરોધના સુર અને ફરિયાદો ઉપર ઉઠીને સત્તાધિકારોનો અવાજ સંભળાઈ રહ્યો છે. બરોબર, એ જે નાના માણસો છે, એ જે કારીગરો છે, કામદારો છે, એનો અવાજ કોઈ સાંભળવા તૈયાર નથી. જે મોટા માણસો છે ને બસ ખાલી એનો અવાજ જ બધી જગ્યાએ સંભળાઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ, ઇટ સેઝ, તેઓ એ કહે છે કે ફ્રેન્ડ્સ, ફેલો વર્કમેન, સાથી કર્મચારીઓ, પેટ્રિયોટિસ્ટ એટલે કે દેશભક્તો, યોર કન્ટ્રી ઇઝ ઇન ડેન્જર, તમારો દેશ ખતરામાં છે. There are foes on the sides of us. Foes એટલે થાય દુશ્મનો, અને all sides of us એટલે થાય આપણી બધી બાજુએ, આપણી બધી બાજુએ દુશ્મનો છે. બરોબર, કોના શબ્દો લાગે છે? લાગે છે ને કોઈ નેતાના શબ્દો. હા, તો એ જ કહેવા માંગે છે આ જે નેતા છે, ઉચ્ચ સત્તાધિકારીઓ છે, એ લોકો આવી રીતે ભાષણ આપે છે કે મિત્રો, આપણે બધી બાજુએથી જે છે દુશ્મનોથી ઘેરાયેલા છીએ. અને પાછા એ જે લોકોને સંબોધન શું આપે જોવો તો, કે સાથી કર્મચારીઓ, દેશભક્તો, આપણો દેશ ખતરામાં છે. પછી આગળ કહે છે there is nothing between us and our enemies except the Pacific Ocean and Atlantic Ocean. કે પેસિફિક ઓશન એટલે કે પેસિફિક સમુદ્ર અને એટલાન્ટિક સમુદ્ર સિવાય આપણા અને આપણા દુશ્મનો વચ્ચે કાંઈ જ નથી. ટૂંકમાં એવાનો કહેવાનો મતલબ એમ છે કે ફરતે બધા દુશ્મનો જ છે, કોઈ આપણું સાથી મિત્ર છે જ નહીં. Look at what has happened to Belgium. જુઓ તો ખરા બેલ્જિયમના શું હાલ થયા. Consider the fate of Serbia. સર્બિયાનું પ્રારબ્ધ ધ્યાનમાં લ્યો, સર્બિયાની હાલત એકવાર જુઓ. Will you murmur about low wages when your country, your very liberties are in danger? કે જ્યારે તમારો દેશ જે છે ખતરામાં હોય, જ્યારે તમારો દેશ ભયમાં હોય, ત્યારે તમે ઓછા વેતન વિશે, તમને જે મળવી જોઈતી સુવિધાઓ વિશે વાત કરશો? તો શું કહે છે? What are the miseries you endure compared to the humiliation of having a victorious German army sail up the East River? શું કહે છે કે ઈસ્ટ રિવર પાર કરીને આવેલા વિજેતા જર્મન લશ્કર દ્વારા કરાયેલા માનહાનિ સાથે સરખાવતા તમે જે ત્રાસ સહન કર્યો છે તે તો કોઈને વિસાતમાં જ નથી. Quiet your grumbling. તમારું બડબડવાનું છોડી દો. Get busy and prepare to defend your firesides and your flag. કે બડબડવાનું છોડી દો એટલે તમે એમ કહેવા માંગે છે કે જે વેતન વધારાની તમે જે માંગ કરો ને વારે વારે, તમને જે સુવિધા ઘટતી હોય ને તમે જે માંગ કરો છો ને એ બંધ કરી દો, એ બડબડવાનું બંધ કરી દો અને કામમાં પડો, કામમાં લાગો, તમારા રાષ્ટ્રધ્વજને બચાવવાનું કામ કરો. ગેટ એન આર્મી, એક લશ્કર ઊભું કરો. ગેટ અ નેવી, એક નૌકાદળ ઊભું કરો. બી રેડી ટુ મીટ ધ ઇનવર્બલ્સ લાઈક ધ લોયલ હાર્ટેડ ફ્રીડમ ફ્રી મેન યુ આર. એક ઊભું કરો, એક વફાદાર સ્વતંત્ર નાગરિકની જેમ હુમલાખોરોનો સામનો કરવા માટે તૈયાર થઈ જાઓ. Will the worker walk into this trap? કે શું આ કર્મચારીઓના જાળમાં ફસાઈ જશે? Will they be fooled again? કે શું તમને ફરીવાર મૂર્ખ બનાવવામાં આવશે? I am afraid so. મને આ વાતનો ડર લાગે છે, મને આ બાબતની ડર લાગે છે. હેલન કેલર અહીંયા એવું કહેવા માંગે છે કે જે આ મંત્રીઓ જે છે, આ જે ઉચ્ચ અધિકારીઓ જે છે, એ આવા શબ્દો વાપરે, આવી રીતે જે છે લોકોને ભડકાવે, જેના કારણે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય. હંમેશા એક વસ્તુ યાદ રાખજો, યુદ્ધ કરવા માટે છે ને આખો દેશ જવાબદાર નથી હોતો. એક નાની એવી બાબત, એક નાનો એવો મુદ્દો જ જવાબદાર હોય છે, અને મુદ્દાને ભડકાવવા વાળા અમુક લોકો, એ અમુક લોકોની વાતમાં બીજા સામાન્ય લોકો આવી જાય છે, પછી પરિણામ આવે છે યુદ્ધનું. હેલન કેલર એ જ કહેવા માંગે છે સત્તાધિકારીઓ, જે ઉચ્ચ મંત્રીઓ જે છે, એની વાતો આવા પ્રકારની હોય છે કે શું એ આ જે કર્મચારીઓ જે છે એના જાળમાં ફસાઈ જશે? શું એવું થશે? હેલન કેલરને આ બાબતનો ડર લાગે છે. શું થાય છે? The people have always been unable to oratory this sort. કે આ લોકો જે છે આ પ્રકારની ભાષણબાજીમાં જલ્દી આવી જાય છે, બિચારા જે છે આમાંથી બહાર નથી નીકળી શકતા. જે સામાન્ય જનતા છે ને આ સત્તાધિકારીઓની વાતોમાં તરત ભોળવાઈ જાય એવી હોય. The workers know they have no enemies except their masters. માલિકોને ખબર, એ જે કામદારોને ખબર છે કે એના માલિકો સિવાય એનું દુશ્મન કોઈ છે જ નહીં. હવે દરિયાની પેલે પાર બીજા દેશમાં કોઈ રહેતો વ્યક્તિ મારો દુશ્મન કઈ રીતે હોઈ શકે? એક વસ્તુ સમજો, ચાલો, અહીંયા જે છે યુએસએમાં રહેતા વ્યક્તિ માટે દરિયાને પાર કોઈ બીજા દેશમાં જે છે કોઈ વ્યક્તિ છે, એ મારો દુશ્મન છે. એટલે ભાઈ કઈ રીતે? પણ એને મારું શું બગાડ્યું છે? અને એના માટે પાછો હું દુશ્મન છું, શું કામ? મેં એનું શું બગાડ્યું છે? આ બાબત કોઈ વિચારતું જ નથી. There is no consideration about that fact
કે આપણે જે માણસને ઓળખતા નથી એ આપણા દુશ્મન કઈ રીતે? બરોબર, શું કહે છે? They know that their citizenship papers are no warrant for the safety of their wives and children. કે તેઓ સારી રીતે જાણે છે કે જેનું સિટીઝનશિપ પેપર એટલે કે ભાઈ નાગરિકતાનું પ્રમાણપત્ર હોય ને, એ કોઈ ગેરંટી નથી કે તમારી પત્નીઓ અને તમારા બાળકોનું જે છે સરકાર ધ્યાન રાખશે. એ કોઈ પ્રકારની ગેરંટી નથી, કોઈ પ્રકારની ખાતરી નથી. They knew that honest sweat, present toil and years of struggle bring them nothing worth fighting for. એ લોકોને એ પણ ખબર છે, કામદારોને એ પણ ખબર છે કે તેમની જે પ્રામાણિકતા છે, એ પ્રામાણિકતાની મહેનત છે, સતત મહેનત છે અને વર્ષોનો જે સંઘર્ષ છે એને વિરોધ કરવા યોગ્ય બનાવી શક્યા નથી. Yet છતાં પણ deep down in their foolish hearts, એમના મૂર્ખ હૃદયમાં, they believe they are country, તેઓ એમ માને છે કે આ દેશ એમના માટે જ છે. બરોબર, એક દેશવાસી પોતાના દેશમાં વર્ષો સુધી મહેનત કરે, બરોબર, કામ કરે, પેઢીઓ સુધી કામ કરે, છતાં પણ જે છે દેશ એને એટલી સેફટી પૂરી ન પાડી શકતો હોય કે ભાઈ તમારા આ જે સિટીઝનશિપ પેપર છે એના કારણે અમે તમારા બાળકોનું, તમારી પત્નીનું ધ્યાન રાખીશું, તો એ લોકો ખરેખર મૂર્ખ છે. હું કહે છે, ઓ બ્લાઇન્ડ વેન્ચી ઓફ સ્લેવ્સ, કે હે ગુલામોનું તો આ કેવું મિથ્યાભિમાન. અહીંયા જે આ હેલન કેલર જે છે ને, આ કોને કહે છે? તો કે જે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયેલા જે દેશના લોકો છે ને એના માટે શબ્દ વાપરો છે કે ઓ બ્લાઇન્ડ વેન્ચી ઓફ સ્લેવ્સ, કે હે મિથ્યાભિમાની ગુલામો. ગુલામો શબ્દ વાપરું છે. કેમ? કારણ કે ગુલામો છે ખરેખર શેના? તો એક માનસિકતાના ગુલામ. કેવી માનસિકતા? કે ભાઈ દરિયાની પાર મારો દુશ્મન બેઠો છે, એ માનસિકતા. ખરેખર ત્યાં કોઈ છે, એ છે આપણા મિત્ર હોઈ શકે છે અથવા આપણા માટે અજાણી વ્યક્તિ છે, એ આપણા દુશ્મન કઈ રીતે પણ નહીં. આ માનસિકતા ધરાવતા લોકો એને જે છે હેલન કેલરે ગુલામ નામનો શબ્દ વાપરો છે. શું કહે છે આગળ? કે the clever ones up the high places knew how childish and silly the workers are. વૈભવી આવાસમાં રહેતા, મિથ્યા ઉપર જે ઊંચા હોદ્દા ઉપર રહેતા જે લોકો છે એને ખબર છે કે આ જે કામદારો છે, આ જે કારીગરો છે, આ જે સૈનિકો છે, એ કેટલા સિલી છે, બરોબર, કેટલા અણસમજુ છે, એને મનાવવા કેટલા સહેલા છે. આગળ કહે છે, they know that if the government dresses them in khaki and gives them a rifle and status them off with a band and waving banners, they will go forth to fight vanity of their own enemies. કહે છે કે જો સરકાર એમને જે છે ખાખી વર્દી આપે, હાથમાં રાઇફલ આપે, એના ખભા ઉપર સિતારા લગાડે, મેડલ્સ આપે, ઊંચું સન્માન આપે, બસ એટલું જ જોતું હતું, અને આ કામદારો, આ કારીગરો, આ સૈનિકો તૈયાર થઈ જશે શું? દુશ્મનો સાથે બહાદુરીથી પોતાના દુશ્મનોનો સામનો કરવા માટે. They are taught that brave men die for their country's honor. તેઓને એવું શીખવાડવામાં આવે છે, બરોબર, આ લોકોને એવું શીખવાડવામાં આવે છે કે જે બહાદુર માણસો હોય ને એમને જ જે છે આ દેશનું બલિદાન આપવાનો મોકો મળે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જો એ કામદાર, કારીગર મરી જાય ને, બરોબર, યુદ્ધમાં એનું જાનને નુકસાન થઈ જાય, એ મરી જાય, તો પણ જે છે કોઈને દુઃખ નહીં કરવાનું, એ સન્માનની વાત ગણવાની. કઈ રીતે? આ સવાલ છે, બહુ મોટો ક્વેશ્ચન માર્ક છે. કઈ રીતે? જો એ વ્યક્તિ પોતાના દેશ માટે ભલે યુદ્ધ કરતા કરતા જે છે ગોળી વાગી જાય અથવા કોઈ પણ પ્રકારની ઇન્જરીથી એની મૃત્યુ થઈ જાય છે, થઈ તો ગઈ મૃત્યુ નહીં, માણસનો જીવ ખોવાઈ ગયો, પણ તોય એ વાતનું દુઃખ નહીં કરવાનું. ડુ નોટ ગ્રેવ, બટ એ વાતનું અભિમાન હોવું જોઈએ કે એને એના દેશ માટે જે છે જીવ આપ્યો છે. આવી મૂર્ખતા, આ મૂર્ખતા શબ્દ વાપરો છે હેલન કેલરે, આવી મૂર્ખતા જે છે આ લોકોમાં છે અને આ લોકોને આવું શીખવાડવામાં આવે છે. What a price to pay for the value, idea, the lives of millions of young men. કે આવો તથ્યવિહીન વિચાર માટે કેટલું ચૂકવવું પડશે? લાખો યુવાનોના જીવ. જે આ એક વિચાર છે કે ભાઈ તમે દેશ માટે જીવ આપો છો, એ સન્માનની વાત છે. આ જે વિચાર છે ને, એ વિચાર માટે કેટલા લોકોને જીવ આપવા પડશે? લાખો યુવાનોને. Other millions crippled and blinded for life. અને અન્ય લાખો જીવનભર અપંગ થઈ જાય છે, કેટલા લોકો અંધ થઈ જાય છે, એ તો અલગથી પાછા મૃત્યુ પામે, એ તો જે છે એ તો ગણતરીમાં આવે, પણ આ જે અપંગ થઈ જાય, અંધ થઈ જાય, એની તો કોઈ ગણતરીમાં જ નથી આવતું. Existence made horrible for still more millions of human beings.
હજુ વધારે લાખો માનવ જીવનનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ જાય છે. The achievement and legacy of the generation swept away in a moment, and nobody better off for the misery. કે પેઢીઓની સિદ્ધિઓ અને અસ્મિતાઓ ક્ષણભરમાં નિસ્તો નાબૂદ થઈ જાય છે. બરોબર, અને એ બધી અપદાઓ પછી પણ કોઈનું કલ્યાણ થવાનું નથી. વિચાર કરો, એક સૈનિકનો પરિવાર, તમને લાઈવ એક્ઝામ્પલ આપું છું. એક સૈનિકનો પરિવાર, અને સૈનિક જે છે કોઈ યુદ્ધમાં જાય છે. બરોબર, તમે મને ખાલી કમેન્ટ બોક્સમાં જવાબ આપજો કે શું તમને ખુશી થશે કે નહીં. એક સૈનિક છે, એનો પરિવાર છે મસ્ત મજાનો, સરસ મજાનો નાનો એવો, એમાં સૈનિકને યુદ્ધમાં જવું પડે છે. યુદ્ધનું 10 દિવસ પછી પરિણામ આવે છે, અને પરિણામમાં જે સૈનિક જે ટીમમાંથી હતો, જે દેશમાંથી હતો, એ દેશ જીતી જાય છે. પણ અફસોસની વાત એ હોય છે કે એ સૈનિક મરી જાય છે. તો મને જરાક જણાવો, એ પરિવારને ખુશી થશે કે દુઃખ? યુદ્ધ જીતાઈ ગયું છે, હા, યુદ્ધ જીતી ગયું છે, દેશ જીતી ગયો છે, પણ એ માણસ મરી ગયો છે, એ સૈનિક મરી ગયો છે. તો એના પરિવારને ખુશી થશે કે દુઃખ થશે? વિચારો, આ બાબત ઉપર વિચારો અને મને પછી કમેન્ટમાં જણાવો કે ખુશી થાય કે દુઃખ. ઓકે છે આગળ. This terrible sacrifice would be compellable if the things you die for and call country fed. આવા ભયંકર બલિદાનો તો જ બુદ્ધિગ્રાહ અને જે દેશ માટે બલિદાન આપો ને, તમારો દેશ કહો છો, એમના ખોરાક, કપડા, હાઉસ એટલે કે ઘર, એન્ડ વોર્નેટ યુ, જે તમને હૂફ આપે છે, એજ્યુકેટેડ એન્ડ ક્રેસ્ટેડ યોર ચિલ્ડ્રન, જે તમારા બાળકોને શિક્ષણ આપે છે, એમની સાર સંભાળ રાખે. I think the workers are the most unselfish of the children of men. મને એવું લાગે છે કે મારા માનવા મુજબ એટલે કોના માનવા પ્રમાણે? આ પાઠના લેખક હેલન કેલર, લેખિકા જે છે, એ કહે છે કે હેલન કેલર પ્રમાણે એવું કહે છે કે ભાઈ આ જે વર્કર્સ છે, આ જે કર્મચારીઓ છે, એ પોતાના બાળકો પ્રત્યે બિલકુલ જે છે નિસ્વાર્થ છે, સૌથી નિસ્વાર્થ છે. પડી જ નથી કાંઈ, એના ઘરની, એના બાળકોને કાંઈ પડી જ નથી. They toil and live and die for other people's country. તેઓ અન્ય લોકોના દેશ માટે મહેનત કરે છે, મરે છે. Other people quantities, બીજા લોકોના ભૂભાગ માટે. Other people's liberties, બીજા લોકોની જે સ્વતંત્ર માટે. Other people's happiness, બીજા લોકોની ખુશી માટે. And workers have no liberties of their own. અને કર્મચારીઓને, આ કારીગરોને પોતાના ઘર પ્રત્યે જ કોઈ પરવા હોતી જ નથી. They are not free when they are compelled to work 12 or 10, 8 hours a day. તેઓ કર્મચારીઓ પોતાની સ્વતંત્રતા નથી ભોગવી શકતા. તેમને 8 થી 10 કલાક, 12 કલાક જે છે કામે જોતરવામાં આવે છે, કામ કરવામાં આવે છે. They are not free when they are ill paid for their existing toil. તેઓ ત્યારે સ્વતંત્ર નથી જ્યારે પોતાની જાતને નીચોવી નાખી કાળી મજૂરી કરે છે. They are not free when the children must labor in mills. તેઓ ત્યારે મજૂર નથી કે જ્યારે તેઓના બાળકોને પણ આવા મિલ કે કારખાનામાં કામ કરવા જવું પડે છે. And factories or slave એટલે કે ભૂખમરીનો સામનો કરવો પડે છે. And when their women may be driven by poverty to live in a shame. અને ભૂખે ન મરે એના માટે તેમને સ્ત્રીઓને ગરીબાઈનો સામનો કરીને શરમજનક જીવન ગુજારવું પડે છે. આ લોકો ખરેખર જે છે આઝાદ નથી, સ્વતંત્ર નથી. સ્વતંત્રતા આપવા માટે મહેનત કરશે, પણ એમનું ઘર સ્વતંત્ર નથી. બરોબર, આજે કર્મચારીઓ, કારીગરો જે છે સ્વતંત્રતા દેશને અપાવવા માટે બહુ બધી મહેનત કરશે, પણ શું તેમનું ઘર, એ તેઓ ખુદ પોતે સ્વતંત્ર ખરા? નહીં. They are not free when they are clubbed, imprisoned because they go on strike for a raise of wages and for the basic justice that is their right as human beings. તેઓ ત્યારે સ્વતંત્ર નથી કે જ્યારે માનવ તરીકે ત્યારે પોતાના મૂળભૂત ન્યાયની માંગણી કરે. કારણ કે વેતન વધારવા, હડતાલ પર જાય ત્યારે તેમને ભેગા કરીને જેલમાં ધકેલી દેવામાં આવે, અને ત્યારે તેઓ સ્વતંત્ર નથી. બરોબર, we are not free unless the men who frame and execute the laws represent their interest of the lives of the people and no other interest. આપણે ત્યાં સુધી સ્વતંત્ર નથી જ્યાં સુધી લોકો જે કાયદા ઘડે તેમનું અમલીકરણ કરાવે અને તેઓ અન્ય કોઈ બાબતમાં રસ રાખ્યા સિવાય માત્ર લોકોના જીવનના સુધારામાં, જીવનને ઊંચું કઈ રીતે લઈ જવું એમાં જ જ્યાં સુધી પ્રતિનિધિત્વ નહીં કરે ને ત્યાં સુધી આપણે સ્વતંત્ર નથી. બરોબર, તમે ખાલી યુદ્ધના કારણો જાણો, કોઈ દેશની જગ્યા માટે, જમીન માટે, કોઈ જૂના વિવાદ માટે, બસ આના માટે યુદ્ધ થતા હોય. બરોબર, યુદ્ધમાં જીત કે હારને મહત્વ આપવા કરતા એકવાર ખાલી આંકડો જાણજો કે કેટલા સૈનિકોની મૃત્યુ થઈ.
જેટલા સૈનિકોની મૃત્યુ થયો હોય ને ખરેખર એટલા પરિવારની મૃત્યુ થઈ હોય. બરોબર, એ તો કોઈ ધ્યાનમાં લેતું જ નથી. આ લોકો ત્યારે સ્વતંત્ર થશે જ્યારે દેશના જે લોકો છે, દેશના જે સત્તાધિકારીઓ છે, એ પોતાની પ્રોપેગેન્ડા, પોતાનું અભિમાન, પોતાનું મિથ્યાભિમાન, એ બધું ભૂલીને ખાલી દેશના લોકોનું જીવન ધોરણ કઈ રીતે ઊંચું લાવી શકાય, દેશના લોકોને સારું જીવન કઈ રીતે આવી શકાય, એ વસ્તુ ઉપર જ્યારે ધ્યાન દેશે ને ત્યારે ખરેખર આપણે ફ્રી હશું, ત્યારે ખરેખર આપણે સ્વતંત્ર હશું. The ballots does not make a free man out of wage slaves. એટલે કે મતદાન જે છે વેતનદારોને ગુલામીમાંથી મુક્ત કરતું નથી. બરોબર, એક ઇન્ટરવ્યુ હતું, એક પાઠની થોડીક બહાર વાત કરી નાખું. એક ઇન્ટરવ્યુ હતું, એક પત્રકાર જે છે ને એક માણસને સામાન્ય સવાલ પૂછતા હતા. બરોબર, હું કોઈ આમાં પાર્ટીનું નામ તો નહીં લઉં, પણ એમને ખાલી પૂછ્યું કે શું લાગે છે કાકા, મતદાનમાં કોણ જીતશે? તો કાકાએ સરસ મજાનો જવાબ આપ્યો કે ભાઈ જે જીતે મને શું ફેર પડશે, મારે તો સવારમાં ઉઠીને દાડીએ જવાનું, સાંજ પડે ઘરે આવી જવાનું. બરોબર, ભલે કોઈ પણ સરકાર આવે, કોઈ પણ ગવર્મેન્ટ આવે, મારા જીવનમાં કઈ સુધારો નથી આવવાનો. આ ખરેખર બહુ મહત્વની વાત છે કે જે કાંઈ પણ સરકાર બને છે, જે કાંઈ પણ પાર્ટી જે છે સત્તા ઉપર આવે છે, એટલે એ પોતાનો ઉદ્દેશ્ય સિદ્ધ કરવામાં આગળ વધી જાય છે, દેશનો ઉદ્દેશ્ય નહીં. જ્યારે દેશનો ઉદ્દેશ્ય સિદ્ધ કરવા પાછળ જે છે કોઈ આગળ આવશે ને ત્યારે જે છે માણસો સ્વતંત્ર થશે. હું કહે છે, there has never existed a truly free and democratic nation in the world. વિશ્વમાં સાચા અર્થમાં સ્વતંત્ર અને લોકશાહી રાષ્ટ્રની ક્યારેય હસ્તી નથી, ક્યારેય એવો દેશ છે જ નહીં. From the time immortal men have followed with blind loyalty the strong men who had the power of money and armies. કે અનિશ્ચિત કાળ એટલે કે વર્ષોથી, સદીઓથી આ એક વફાદારી, આંધળી વફાદારી ચાલી આવે છે કે જેમની પાસે પૈસા અને લશ્કર હોય ને એવા શક્તિશાળી માણસોને લોકો અનુસરતા આવ્યા છે, એ લોકોને બધા ફોલો કરતા આવ્યા છે. બરોબર, પહેલાના સમયમાં રાજા હતા, અત્યારના સમયમાં સરકાર છે, એ કે એમ કરવાનું, બસ પૂરું. હે ને? Even while battlefields were filled high with their own dead. અરે આ યુદ્ધ ભૂમિમાં તેમની પોતાની લાશોના ભલે ઢગલા ખડકાયા હોય, they have tilled the lands of the rulers and have been robbed the fruits of their labor. તેમણે શાસકોની જમીનો ખેડવાની છે, એમની સામે તેમની કાળી મજૂરીના ફળ તેમણે લૂંટી લીધા છે. બરોબર, હું કહે છે કે ભલે એ યુદ્ધ ભૂમિ, ભલે એ જે રણ મેદાનમાં પોતાના જ સૈનિકો, પોતાના જે મિત્રો હોય, બરોબર, એ મરી પરવાર્યા હોય, છતાં પણ એ યુદ્ધ ભૂમિ મૂકીને જવાનું નહીં. ખબર છે ત્યાં મૃત્યુ છે તો પણ ભાગવાનું નહીં, ત્યાં મૃત્યુનો સામનો કરવાનો, મૃત્યુ સ્વીકારવાની. અને એવી એવી જગ્યાઓ કે જ્યાં આ લોકોએ મહેનત કરીને ફળ વાવેલા હોય અને એ માલિકો જે છે એના એ ફળ જે છે એ લોકો પાસેથી ઝૂંટવી લેતા હોય. આ લોકો કહે છે they have built palaces and pyramids. તેઓએ મંદિરો બનાવ્યા, પિરામિડ બનાવ્યા, ટેમ્પલ્સ બનાવ્યા છે, કેલ્ડલ્સ બનાવ્યા છે, દેવળો બંધાવ્યા છે, that held no real shrine for liberty. તે સ્વતંત્રતાનું સ્મારક ક્યારે, સાચી સ્વતંત્રતાનું સ્મારક ક્યાંય રચાયું નથી. આ ભલે બધું બનાવ્યું પણ ખરેખર સ્વતંત્રતા જે છે, ધ રિયલ ફ્રીડમ, એનું સ્વતંત્રતાનું જે છે કોઈ સ્મારક બનાવવામાં આવ્યું નથી. As the civilization has grown more complex, the workers have become more and more enslaved. જેમ જેમ સભ્યતા વધારે ને વધારે જટિલ થતી જાય છે, વધારે ને વધારે સંકુલ થતી જાય છે, તેમ તેમ આ જે કર્મચારી વર્ગ છે, જે કામદાર વર્ગ છે ને, એ વધારે ને વધારે ગુલામ બનતો જાય છે. Until today, they are little more than parts of the machines they operate. આજ સુધી પણ, હાલમાં પણ તેઓ જે છે યંત્રોના પૂર્વથી વિશેષ કાંઈ નથી. એક યંત્ર છે, મશીનના ભાગ છે, બસ બીજું કાંઈ નથી. Daily they face the dangers of railroad, bridge, skyscraper, freight and train, stockload, skyyard and training at the docks, on the railroads and underground and their seas. એ રોજ રોજ તેમને રેલવે, રસ્તા, પુલ, બહુમાળી મકાન, માલ સામાન લઈ જતી ગાડી, વહાણની સ્ટીમ રૂમ, પ્રાણીઓના વાડા તેમજ દરિયાની સપાટી ઉપર તેમજ સપાટી નીચેના જોખમોનો સામનો કરવો જ પડે છે. બરોબર, they move traffic and pass from land to land the precious commodities they make it possible for us to live. તેઓ વાહન વ્યવહાર કરીને આપણી જીવન જરૂરિયાતની કિંમતી ચીજ વસ્તુ કે જે આપણું જીવન શક્ય બનાવે છે તેમને એક સ્થાનથી બીજા સ્થાને પહોંચાડે છે. ટ્રાન્સપોર્ટેશનની વાત કરી છે અહીંયા. And what is their reward? અમને તેમના બદલામાં તેમને મળે છે શું? A scanty wage, એક નાનો એવો પગાર,
ઓફન પોવર્ટી, કે જે ક્યારેય મટી ન શકે તેવી ગરીબી, રેન્ટ્સ, ટેક્સીસ, ભાડા, આ બધા ભારણ, ટ્રિબ્યુટ્સ એન્ડ વોર કમ્પન્સેશન, ભારણ અને યુદ્ધના નુકસાનની ભરપાઈ, આવું બધું કરવાનું. ખરેખર યુદ્ધ થાય ને એટલે યુદ્ધની ભરપાઈ કોને કરવાની હોય ખબર છે? યુદ્ધની ભરપાઈ કરવાની હોય આપણે, મારે ને તમારે. તમારા રાજ્યમાં, તમારા શહેરમાં કોઈ પણ નાની મોટી હડતાલ થાય, કોઈ નાનું એવું આંદોલન થાય, જેમાં જે સરકારી બસો અથવા જે સરકારી જે કારખાના કે સરકારી મિલો જે હોય, સરકારી ઓફિસીસ હોય, એમને લોકો સળગાવે, તોડે ફોડે, એ તોડફોડની ભરપાઈ કોને કરવાની છે? છેલ્લે આપણે જ કરવાની છે. બરોબર, વર્ષે જે ટેક્સીસ આવતો હોય ને, ટેક્સીસમાં થોડો ઘણો વધારો કરી નાખે, બસ એનું ઊભું થઈ ગયું, રેડી. ભરપાઈ આપણે કરવાની. લ્યો. That kind of preponderance the worker want is recognition and reconstruction of their whole life. કર્મચારીઓ જે મેળવવાની તૈયારી છે તેમના સમગ્ર જીવનનું પુનઃગઠન અને પુનઃવ્યવસ્થાપન છે, such as never been attempted by systematic or governments, કે જે કોઈ રાજકારણીઓ કે કોઈ સરકારે ક્યારેય કરવા માટે પ્રયત્ન કર્યો નથી. ખરેખર જે કર્મચારીઓને આપવા યોગ્ય છે ને, એ કોઈ પણ કર્મચારી એને મળ્યું જ નથી. કોઈ સરકારે કે કોઈ વ્યક્તિ એવો પ્રયત્ન જ નથી કર્યો. The Germans found out years ago that they could not raise good soldiers in the slums, so they abolished the slums. બહુ મોટી વાત કરી નાખી છે અહીંયા. શું કહે છે કે જર્મનીઓને વર્ષો પહેલા એ વસ્તુની ભાન થઈ ગઈ હતી કે આપણને સ્લમ્સ માંથી, સ્લમ્સ એટલે થાય છે ઝૂંપડપટ્ટી, કે ઝૂંપડપટ્ટીમાંથી સારા સૈનિકો નહીં મળે, એટલે તેમને ઝૂંપડપટ્ટી જે છે બરબાદ કરી નાખી. ઝૂંપડપટ્ટી જે છે સળગાઈ દીધી. બોલો. They saw to it that all the people had at least a few of essential of civilization. તેમણે એ પણ ધ્યાનમાં લીધું કે બધા લોકોમાં સભ્યતાના થોડાક પાયાના અંશ પડેલા છે. Decent lodging એટલે કે સુચારું રહેઠાણ, ક્લીન સ્ટ્રીટ સ્વચ્છ શેરીઓ, wholesome eat sanitary food એટલે ઓછું હોવા છતાં આરોગ્યદાયક ભોજન, પ્રોપર મેડિકલ કેર એટલે કે યોગ્ય વૈદ્યકીય સાર સંભાળ, પ્રોપર સેફગાર્ડ્સ તેમના વ્યવસાયમાં કર્મચારીઓની યોગ્ય સલામતીની વ્યવસ્થા, ફોર વર્કર્સ ઇન ધેર ઓક્યુપેશન્સ. That is only the small part of what should be done. જે થવું જોઈએ તેનો તો માત્ર એક નાનો એવો અંશ જ છે, એક નાનો એવો ભાગ જ છે. It is your business to force these reforms on the administration. સરકારની, યોર એટલે કોણ છે તો કે સરકાર, સરકારની આ દબાણપૂર્વક આ સુધારા લાવવું એ તમારું કામ છે. Let there be no more talk about what government can or cannot do. સરકાર શું કરી શકે અને સરકાર શું ન કરી શકે એ બાબતમાં હવે વધારે ચર્ચા કરવાની જરૂર નથી. All these things have been done all the belligerent nations in the turmoil of war. યુદ્ધની યાતનાઓ વચ્ચે દરેક યુદ્ધખોર રાષ્ટ્ર આયા કામ કરેલા છે. Every fundamental industry has been managed better by the governments than by private corporations. ખાનગી નિગમો કરતા સરકારોએ દરેક પાયાના ઉદ્યોગોનું સારી રીતે વ્યવસ્થાપન કર્યું છે. It is your duty to insist upon still more radical measures. હજુ વધારે આવશ્યક પગલાં લેવા માટે આગ્રહ કરવો એ આપણી ફરજ છે, તમારી ફરજ છે. It is your business to see that no children is employed in the industrial establishment. કે એ વસ્તુ પણ આપણી ફરજ બને છે કે કોઈ પણ બાળકને જે છે બાળ મજૂરી કરવી ન પડે, ઓર માઇન ઓર સ્ટોર કોઈ ખાણમાં કોઈ દુકાનમાં કામ કરવું ન પડે, and then no work is needlessly exposed to accident or disease. કે અકસ્માત કે બીમારીનો ભોગ બનવું ન પડે. It is your business to make them give you clean cities free from smoke, dirt and congestion. તમારી પણ ફરજ છે કે એમને ધૂળ ધુમાડાથી મુક્ત, ગંદકીથી મુક્ત, ભીડભાડથી મુક્ત શહેરો આપવામાં આવે. It is your business to make them pay you living a wage. કે તેઓ પોષણક્ષમ વેતન એટલે કે તેઓ પોતાનું જીવન એક સારી રીતે જીવી શકે એવું વેતન, એવું પગાર જે છે આપવું એ પણ આપણી ફરજ બને છે. It is your business to see that this kind of propaganda is carried into every department on the nation. કે જ્યાં સુધી કાયમી ધોરણે દરેક વ્યક્તિ રાષ્ટ્રના દરેક વિભાગમાં આ પ્રકારની સજ્જતા અમલમાં ન આવે એ પણ જોવાનું છે કે અમલમાં આવી જવું જોઈએ. Until everyone has a chance to be well born. બધા જ લોકોને વ્યવસ્થિત જન્મવાનો,
વેલ ન્યુટ્રિલાઇઝ વ્યવસ્થિત પોષણ મેળવવાનું, રાઇટલી એજ્યુકેટેડ વ્યવસ્થિત શિક્ષણ મેળવવાનું, ઇન્ટેલિજન્સ એન્ડ સર્વિસ લેવલ ટુ ધ કન્ટ્રી એટ ઓલ ટાઈમ્સ, દરેક વ્યક્તિ દરેક રીતે જે છે કાયદા કાનૂન સાથે દેશને સેવા કરવાનો. Strike against all the uncoordinates and laws and institutes that continue to slagger of peace and the cruelty of war. જે કાયદા કાનૂન સંસ્થાઓ કે જે શાંતિ હડોળે યુદ્ધની ક્રૂરતા લાવે તેમને તોડી પાડવાનું. સ્ટ્રાઇક અગેન્સ્ટ ધ વોર, યુદ્ધ સામે હડતાલ કરો. ફોર વિથઆઉટ યુ નો બેટલ્સ કેન બી ફોટ, તમારા વગર કોઈ પ્રકારનું યુદ્ધ લડી શકાશે નહીં. Struck against the manufacturing scrap and gas bombs and all other tools of murder. હું કહે છે કે તમને લોકોને મોતને ઘાટ ઉતારી દે તેવા ગેસ બોમ્બ કે અન્ય કોઈ પણ પ્રકારના જે વિનાશક સાધનો છે ને એના ઉત્પાદનના એકમોને તોડી પાડો. હથિયાર બનાવતી કંપની હોય, ગેસ બોમ્બ બનાવતી કંપની હોય, ત્યાં કોઈ કામ કરવા ન જાઓ. કેમ? તમારા વગર યુદ્ધ થઈ શકે એમ જ નથી. કોના વગર? તમારા વગર એટલે કર્મચારીઓ વગર. આ ભાષણ કર્મચારીઓને આપવામાં આવે છે કે ભાઈ તમારા વગર યુદ્ધ શક્ય નથી, કામ કરવાનું બંધ કરી દો. બરોબર? જ્યાં સુધી તમને યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી જે છે એ બધું તમારા હાથમાં જ છે. તમારા વગર યુદ્ધ લડવું પણ અશક્ય છે. તો યુદ્ધનો વિરોધ કરો, યુદ્ધ સામે હડતાલ કરો. Strike against preparedness, that means death and misery to millions of human beings. લાખો માનવો માટે મોત અને યાતના લાવનાર સજ્જતાઓને પાડી દો, એ વિચારોને તોડી પાડો. But no dumb, મૂંગા ન રહ્યો. Be not dumb, obedient slaves, આજ્ઞાકારી ગુલામ ન બનો in the army of destruction. બરોબર? વિનાશ સર્જે એવી આર્મીમાં, એવા લશ્કરમાં મૂંગા ન બનો, એક આજ્ઞાકારી ગુલામ ન બનો. બી હીરોઝ ઇન એન આર્મી, આર્મીમાં એક હીરોનું સ્થાન છે તમારું ઓફ કોન્સ્ટિટ્યુશન. ચાલો બસ આજના વિડીયોમાં એટલું જ. હવે એક લાસ્ટ કામ છે તમારું હોમવર્ક. વિદ્યાર્થી મિત્રો, તમારે જે છે આ વાક્ય કેટલા સાચા છે ને કેટલા ખોટા એ મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. આ છે તમારું હોમવર્ક. 10 વાક્યો છે જેમાં તમારે મને ટ્રુ ફોલ્સમાં ઉત્તર આપવાના રહેશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું યુનિટ નંબર 6. મળીશું આવતા વિડીયોમાં જેમાં આપણે યુનિટ નંબર 7 નું રીડ 1 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.